Namaste, Shusha. Welcome students to online session of Business Law. Today's our topic is offer and acceptance. अब chapter continue करसो, right? Part 5 and our content is legal rules for offer, or we can say that essential elements for valid offer. Essentials of a valid offer or rules governing offer. My very first આવે છે, it must be capable of creating legal relationship and capable of being performed, right? શું કહે છે કે legal relationship એ હોવું જોઈએ, right? અને perform કરવાની capacity પણ હોવું જોઈએ. Offer must be such as in law is capable of being accepted and giving rise to legal relationship. For the previous lectures માં Balfour versus Balfour નો કેસ જોયો હતો, right? Balfour versus Balfour ના કેસમાં legal relationship માં એ લોકો husband and wife આવતા નથી, Mr. and Mrs. Balfour, right? તો એ legal relationship create કરવા માટે necessary છે જ્યારે તમારે કોઈ પણ contract માં enter થવું હોય તો. A social invitation, even if it is accepted, does not create legal relations because it is not so intended. અગર કોઈ પણ ઇન્વિટેશન કાર્ડ આપ્યું હોય તો એનો મતલબ એ નથી કોન્ટ્રાક્ટમાં તમે એન્ટર થાવ, રાઈટ? તો શું કહે છે કે ભાઈ merely ખાલી સોશિયલ ઇન્વિટેશન ક્યાંય પણ તમને મળ્યું હોય તો એ કોન્ટ્રાક્ટ કહેવાનું નથી, કારણ કે એમાં એકે ટાઈપના લીગલ કોન્ટ્રાક્ટમાં તમે ડીલિંગ કરતા નથી, એટલે એ પણ કોન્ટ્રાક્ટની અંદર નહીં આવે, એને પણ આપણે ઓફર નો કહી શકીએ. ઓકે, નાઉ એક્ઝામ્પલ એક લઈએ. એક્ઝામ્પલ રિગાર્ડિંગ કેપેબલ ઓફ બીઇંગ પરફોર્મ, રાઈટ? એ બી ને એમ કહે છે that तुम तारे तोड़ के लाओ, right? I will give you rupees 5 crores. This will not be an offer as B has no capacity to perform it. શું કહે છે? ફિઝિકલી આ વસ્તુ પોસિબલ નથી, એટલે શું કહે છે તમે અહીંયા પરફોર્મન્સ કરી શકતા નથી, એટલે આ એકે ટાઈપની ઓફર કહેવાય નહીં. નાઉ નેક્સ્ટ આપણે જોઈએ. Second છે, it must be certain, definite and not vague. Means it should be clear, right? If the terms of an offer are vague or indefined, its acceptance cannot create any contractual relationship. ભાઈ તમારી ઓફર છે એકદમ ક્લિયર કટ હોવી જોઈએ, રાઈટ? તો જ તમે લીગલ રિલેશનશિપમાં આવી શકો, રાઈટ? Thus, where A offers to sell B 100 quintals of oil, there is nothing whatever to show what kind of oil was intended. The offer is not capable of being accepted for the want of certainty. Right? હું ખાલી એમ કહું છું કે ભાઈ તમને ઓઇલ આપીશ 100 ક્વિન્ટલ, પણ મેં કઈ ક્વોલિટીઝ કે કઈ પણ વસ્તુ એને મેન્શન કરેલી નથી, દેખાડ્યું નથી, રાઈટ? કે કેવી ટાઈપનો ઓઇલ છે, તો આ બધી વસ્તુ તમારે કન્સિડર કરવી પડે, રાઈટ? જ્યારે તમે કોન્ટ્રાક્ટમાં આવો છો, એટલે કોન્ટ્રાક્ટ કેવો હોવો જોઈએ? તો ડેફિનાઇટ અને ક્લિયર હોવો જોઈએ, એમાં એકે ટાઈપની કન્ફ્યુઝન્સ ન હોવી જોઈએ. મારી પાસે બે કાર હોય, સે ફોર એક્ઝામ્પલ, અને હું સામેવાળા પર્સનને એમ કહું કે ભાઈ મારે 50,000 રૂપીઝમાં મારી કાર સેલ કરવી છે. અહીંયા મેં મારી કાર સ્પેસિફાઈ નથી કરી કે ભાઈ મારે રેડ કાર સેલ કરવી છે કે બ્લુ કાર સેલ કરવી છે. મેં એમ કીધું છે કે 50,000માં મારે કાર સેલ કરવી છે, તો બી પર્સન માટે એ ક્લિયર ઓફર ન થઈ કહેવાય, રાઈટ? કારણ કે એને ખ્યાલ જ નથી કે ભાઈ કઈ કારની વાત કરે છે. એટલે ઓફર કેવી હોવી જોઈએ? ઇટ મસ્ટ બી સર્ટન, definite and not vague, right?
And yes, વેગ એટલે જે ક્લિયર અને ડેફિનાઇટ ન હોય. સિનોનિમ્સ એનું શું થશે? જે એકદમ તમે ક્લિયર નથી, રાઈટ? એને તમે શું કહેશો? વેગ. એટલે શું કહે છે? તમારી ઓફર must be certain, definite and vague. Okay, it should not be vague, sorry. So આપણી ઓફર કેવી હોવી જોઈએ? It should be clear. Next જોઈએ. It must be communicated to the offeree. An offer to be completed must be communicated to the person to whom it is made. Otherwise, there can be no acceptance of it. For example, through letter, fax, etc. An acceptance of an offer is in ignorance of the offer is not accepted and does not confirm any right on the acceptors. This can be illustrated by the landmark. હવે આપણને કહે છે ઓફર કેવી હોવી જોઈએ? કમ્યુનિકેટ કરેલી હોવી જોઈએ, રાઈટ? એટલે શું કહે છે કે ભાઈ કોઈ પણ પર્સન જે ઓફર કરે છે, રાઈટ, એને કોમ્યુનિકેટ કરવી પડે સામેવાળા વ્યક્તિને જેને કરવી છે એને ઓફર, રાઈટ? એટલે તમે લેટર્સ ને ફેક્સ ને બધી વસ્તુ યુઝ કરી શકો છો, રાઈટ? તો જેથી તમે એને કોમ્યુનિકેટ કરી શકો, વાતચીત કરી શકો. એટલે ઓફર છે એ હંમેશા કોમ્યુનિકેટેડ હોવી જોઈએ, રાઈટ? કોને? તો ઓફરીને. ઓફરી કેને કહેવાય? જે પર્સનને તમે ઓફર કરવા માંગો છો. હું મારી કાર કોઈ પર્સનને સેલ કરવા માંગુ છું. સે ફોર એક્ઝામ્પલ, આઈ વોન્ટ ટુ સેલ માય કાર ટુ તેજલ, રાઈટ? તો તેજલને મારે કોમ્યુનિકેટ કરવું પડે કે ભાઈ તારે મારી કાર લેવી છે એટ 50,000 રૂપીઝ. તો અહીંયા તમે શું કર્યું? ઓફરીને કોમ્યુનિકેટ કર્યું કહેવાય, રાઈટ? આમાં અલગ અલગ મોડ્સ પણ આપ્યા છે. યુ કેન યુઝ ધેટ ઓલ્સો, જેમ કે લેટર્સ, ફેક્સ ને એ બધી વસ્તુ પણ તમે યુઝ કરીને, રાઈટ, ઇન્ફોર્મ કરી શકો છો. An acceptance of an offer is in ignorance of the offer, is not accepted and does not confirm any right on the acceptor. હવે મને એમ કે મેં ભાઈ સામેવાળા વ્યક્તિને કીધું છે બટ એને જોયું જ નથી ઓફરને, રાઈટ? તો આપણે એવું એ કઈ આન્સર ન આપે તો આપણે એવું નહીં સમજી લેવાનું કે ભાઈ સામેવાળા વ્યક્તિ છે એને ઓફર એક્સેપ્ટ કરી છે, રાઈટ? કારણ કે એને એક જાતના કન્ફર્મેશન આપ્યું નથી. આપણે એક ઇલસ્ટ્રેશન લેશું. કોમ્યુનિકેટ ટુ ઓફરી માટે કેસ ઓફ લાલમન શુક્લા નો એક કેસ છે જે આપણે સ્ટડી કરશું. The cases of Lalman Shukla and Gauri Dutt. કેસ શું છે? G for Gauri Dutt and L for Lalman. G sent his servant L, right? L કોણ છે? તો એ સર્વન્ટ છે G નો. To trace his missing nephew. એ કે છે કે મારી નેફ્યુ ખોવાઈ ગઈ છે, એને ગોતી આવવા માટે, right? He then announced that anybody who traced his nephew would be entitled to a certain rewards. શું કહે છે? પછી એનાઉન્સ કરે છે, રાઈટ, બધાને કે ભાઈ કોઈ પણ મારી નેફ્યુને ગોતી દેશે, રાઈટ, તો હું એને રિવોર્ડ આપીશ. L traced the boy in ignorance of this announcement. એલને ખબર નથી કે ભાઈ મારા શેઠે આવી એનાઉન્સમેન્ટ કરી છે પણ એ છોકરાને ગોતી દે છે, રાઈટ? Subsequently, when he came to know of the reward, he claimed it. પછી એને શું કર્યું? પછી થોડોક ટાઈમ થયો એટલે એને ખબર પડી કે એના શેઠે આવી રીતના આમ એનાઉન્સમેન્ટ કરી હતી. પછી એના સેટ પાસે જઈને કહે છે કે ભાઈ મને રિવોર્ડ આપો, હું તમારા નેફ્યુને ગોતીને આવ્યો છું તો, રાઈટ? પછી કન્ક્લુઝન હેડ શું હતું? He was not entitled to reward. એને રિવોર્ડ દેવામાં નહોતું આવ્યું. As he did not know the offer. એને ખબર જ નહોતી ઓફર શું છે, રાઈટ? એટલે એને કઈ ટાઈપનું રિવોર્ડ દેવામાં આવ્યું નહોતું.
ઓકે, રાઈટ. કારણ કે જ્યારે એ ગોતવા ગયો તો એને ઇન્ફોર્મ કર્યું હતું ત્યારે કઈ ટાઈપની એનાઉન્સમેન્ટ કરવામાં આવી નહોતી, રાઈટ. એટલે એને શું કહે છે કે રિવોર્ડ મળતો નથી, કારણ કે એને ઓફરની કઈ ખબર જ નહોતી, એટલે ઓફર કોમ્યુનિકેટ થઈ જ નહોતી ઓફરીને, મીન્સ એ ઓફરી નહોતો, રાઈટ. એટલે એને ક્લેમ મળશે નહીં. નેક્સ્ટ, it must be made with a view to obtaining the assent of other party. શું કહે છે? Offer must be made with a view to obtain the assent of another party addressed, and not merely with a view to disclosing the intention of making offer. હવે તમે જે ઓફર કરો છો, રાઈટ, ઈ ઓફર એમ કે છે કે ભાઈ ઓફર જ્યારે તમે મૂકો છો તો સામેવાળા પર્સન એક્સેપ્ટર ને ધ્યાનમાં રાખીને મૂકો છો. શું કામે? કારણ કે ઓફર છે એ એક્સેપ્ટર એક્સેપ્ટ કરે તો જ તમારી ઓફર આગળ પ્રોસીડ કરી શકશે. ઓફર ને એક્સેપ્ટન્સ બે હોય તો જ એગ્રીમેન્ટ થઈ શકે, રાઈટ. એટલે એની એસેન્ટ લેવી નેસેસરી છે, નોટ મિયરલી વિથ ડિસ્ક્લોઝિંગ ધ ઇન્ટેન્શન. આપણે ખાલી જોવા માટે નો કોઈને ઓફર કરી શકીએ કે ભાઈ આપણું પ્રોડક્ટ લેશે કે નહીં લે, રાઈટ. એટલે શું કહે છે કે એ પણ આપણે જોવું જોઈએ કે ભાઈ સામેવાળા વ્યક્તિ છે, રાઈટ, એને આપણે ઓફર કરીએ છીએ પછી આપણે એને એ પ્રોડક્ટ દેવી પડે. આપણે ખાલી જોવા પૂરતું જ એને પ્રોડક્ટ માટેની શું ઇન્ટેન્શન છે એ જોવા માટે જ આપણે ઓફર કરી શકતા નથી, રાઈટ. સામેવાળાનું ઇન્ટેન્શન જોવા નહીં, બટ ઓફર છે વિલિંગલી આપણે એકવાર કરીએ છીએ તો ભાઈ આપણે કીધું છે 50,000 વેચવું છે, કોઈ મજાકમાં એમ ન કહીએ કે ભાઈ આઈ વોન્ટ ટુ સેલ માય કાર એટ 50,000 અને સામેવાળો પછી એમ કે હા હું રેડી છું, તો આપણે એમ કહીએ કે ના મારે તો ખાલી તારો ઇન્ટેન્શન જાણતો, એને ઓફર ન કહેવાય, રાઈટ. ઓફર ક્યારે છે? જ્યારે તમે વિલફુલી કંઈક કહો છો અને તમે સામેવાળા પર્સનને એક્સેપ્ટ કરી લે તો તમે એને આપી દો છો એ પર્ટિક્યુલર, અને જે પણ ડીલિંગ્સ થઈ હોય, કન્સિડર થઈ હોય કન્સિડરેશન, એ કન્સિડરેશન તમને મળી જાય છે. ધેટ ઇઝ નોન એઝ ઓફર, રાઈટ. એમાં આપણે ઓફર કહી શકીએ છીએ. નેક્સ્ટ શું કહે છે? ઇટ મે બી કન્ડિશનલ. ઓફર છે એ ક્યારેક કન્ડિશનલ પણ હોઈ શકે છે. જેમ કે એન ઓફર કેન બી મેડ સબ્જેક્ટ ટુ એની ટર્મ્સ એન્ડ કન્ડિશન બાય ઓફરર. એટલે જે પણ વ્યક્તિ ઓફર પ્રેઝન્ટ કરે છે એ ઘણીવાર ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ પણ મૂકી શકે છે, રાઈટ. આપણે એના માટે એક્ઝામ્પલ્સ જોશું. Offerer may ask for the payment by RTGS. RTGS એનો ફૂલ ફોર્મ શું થાય છે? Real time gross settlement, right? And or else તમને શું કહે છે? NEFT means National Electronic Funds Transfer, right? આ બે મીડિયા થ્રુ તમે પેમેન્ટ કરો, રાઈટ. or the offeree will have to, સામે જે એક્સેપ્ટ કરવાનું છે, રાઈટ, એને શું કહીશું આપણે? ઓફરી. ઓફરી એ શું કરવું પડશે? એના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે એ ફૂલફિલ કરવા પડશે. જો એના ટર્મ્સ એન્ડ કન્ડિશન ફૂલફિલ નહીં કરે, પેમેન્ટ આ બે મીડિયા થ્રુ નહીં કરે, તો એનો કોન્ટ્રાક્ટ છે એ વેલિડ કોન્ટ્રાક્ટ તરીકે ટ્રીટ થશે નહીં. કોન્ટ્રાક્ટ કેવો થઈ જશે? ઇનવેલિડ થઈ જશે, રાઈટ. કોન્ટ્રાક્ટ એન્ટર થશે નહીં. તો એ પણ આપણે કન્સિડર કરવું પડશે. નેક્સ્ટ એસેન્શિયલ એલિમેન્ટ શું છે? તો નંબર 6, offer should not contain a term the non-compliance of which would amount to acceptance. એક નોન કમ્પ્લાયન્સ ટર્મ હોવી જોઈએ નહીં, રાઈટ. હવે નોન કમ્પ્લાયન્સમાં મીનિંગ થશે failure to act in accordance with a wish or command, right? In short, failure to act, right? એને આપણે શું કહેશું? નોન કમ્પ્લાયન્સ. say for example, કોઈ પણ વ્યક્તિ તમને રિસ્પોન્ડ ન કરે, તમે એને કહો કે ભાઈ અઠવાડિયામાં જવાબ આપો, તો રિસ્પોન્ડ ન કરે તો ઈ એક્સેપ્ટન્સ કહેવાતું નથી, એમ કહે છે, રાઈટ. શું કહે છે? નાઉ લેટ અસ સી.
Thus, one cannot say that if acceptance is not communicated by a certain time, the offer would be considered as accepted. હવે એમ કહે છે કે ભાઈ કોઈ તમને ઓફર કરી હોય અને તમારે ઓફરનો જવાબ દેવાનો હોય, તમને ટાઈમ પીરિયડ આપ્યો હોય કે વિધિન ધીસ ટાઈમ પીરિયડ તમારે લોકોએ મને કહેવું પડશે કે ભાઈ તમે ઓફર એક્સેપ્ટ કરી છે કે નહીં. ટાઈમ પીરિયડ જતો રહે છે, તમે કાંઈ રિસ્પોન્ડ નથી કરતા, તો એનો મતલબ એવો થતો નથી કે ધેટ યુ હેવ એક્સેપ્ટેડ ધી ઓફર. સમજવા માટે આપણે એક ઇલિસ્ટ્રેશન લઈશું. એક્ઝામ્પલ: A proposes B to purchase his Android mobile for rupees 5,000, and if no reply by him in a week, it would be assumed that B had accepted the proposal. This would not result in a contract, right? આવી રીતના કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ શકતા નથી, રાઈટ? એ એમ કે છે કે ભાઈ તારે મોબાઈલ લેવો હોય તો તું મને 2 દિવસની અંદર, સોરી અઠવાડિયાની અંદર કે આજ મંડે છે, નેક્સ્ટ મંડે સુધીમાં ઇન્ફોર્મ કર. સે ફોર એક્ઝામ્પલ એ ભૂલી જશે તો હું એવું સમજીશ કે ભાઈ એને લઈ લીધો છે, એની હા જ છે, તો એવી રીતના એમ ચાલે નહીં, રાઈટ? આપણે ડાયાગ્રામ થ્રુ જોઈ શકીએ છીએ. એ બી ને કે છે મોબાઈલ ફોન લેવાનો, પણ વીકની અંદર રિપ્લાય નથી કરતો, રાઈટ? કે 5,000માં એને મોબાઈલ જોઈએ છે કે નહીં, તો એ કોન્ટ્રાક્ટ કહેવાતું નથી. નંબર 7, the offer may be either specific or general. શું કહે છે? ઓફર છે એ સ્પેસિફિક હોય છે કાં તો જનરલ ઓફર હોય છે, રાઈટ? Any offer can be made to either public at large or to the any specific person. આપણે illustration જોયું હતું, right? Types of offerમાં કે ભાઈ સ્પેસિફિક પર્સન અને જનરલ પર્સન ને ઓફર તમે કેવી રીતના આપો છો. સ્પેસિફિક એટલે તમે પર્ટિક્યુલર પર્સન એ બી ને કહે છે કે ભાઈ તારે કાર લેવી છે 50,000માં, તો શું થઈ ગયું? સ્પેસિફિક, કારણ કે એ ખાલી ઓફર બી માટે જ છે, રાઈટ? હવે સે ફોર એક્ઝામ્પલ એક્સ પર્સન છે, એની ડોટર ખોવાઈ ગઈ છે, તો એ એડવર્ટાઇઝ આપે છે કે ભાઈ કોઈ પણ મારી દીકરીને ગોતીને લાવશે એને હું રિવોર્ડ આપીશ. તો તમે શું કર્યું? જનરલ પબ્લિકને ઇન્વિટેશન આપો છો, બધા લોકોને, જે પણ વ્યક્તિએ રીડ કર્યું હોય છે એ ઓફર, રાઈટ? એ લાયેબલ છે, એની દીકરીને ગોતી આવે તો એ ક્લેમ કરી શકે છે. તો એ શું થઈ ગયું? જનરલ ઓફર. Now next 8, the offer may be expressed or implied. આ પણ આપણે જોયું હતું, express or implied. Offer may be either express or implied means an offer may be made either by words or by conduct, right? કાં તો તમે શબ્દોથી બોલી, oral or written through તમે કહો છો, or by conduct તમારા actions through, right? Example જોઈએ. A boy starts cleaning the car as it stops on the traffic signals without being asked to do so. In such a circumstances, any reasonable man could guess that he expects to be paid for his. Here, boy makes an implied offer, right? Implied offer no example આપણે જોયું, right? શું કહે છે? ટ્રાફિક સિગ્નલમાં કાર સ્ટોપ થાય છે તો ઘણીવાર અમુક છોકરાઓ આવીને ગાડી સાફ કરવા માંડે ને એવું કરે, તો આપણે સમજી જાય કે ભાઈ કાર સાફ કરવા માટે, વોશ કરવા માટે, ક્લીન કરવા માટે એને પૈસા આપણે દેવા પડશે, રાઈટ? તો એ શું થઈ ગયું? ઓફર થઈ ગયું, ઇમ્પ્લાઇડ ઓફર, રાઈટ? એક્સપ્રેસ્ડ ઓરલ વર્ડ્સ, રિટન વર્ડ્સથી તમે ઓફર કરો છો, ધેટ ઇઝ એક્સપ્રેસ્ડ. અગેન ઇમ્પ્લાઇડમાં એક એક્ઝામ્પલ હજુ આપણે લીધું હતું પ્રીવિયસ ટાઈપ્સમાં કે ભાઈ એમ્પ્લાઇડ ઓફર એટલે સે ફોર એક્ઝામ્પલ તમે કોઈ પણ બસમાં જાઓ છો, રાઈટ? અને બસમાં જાઓ છો એટલે સ્વાભાવિક વાત છે કે તમારે ટિકિટ લેવાની જ છે, તો એ શું છે? ઇમ્પ્લાઇડ છે, રાઈટ? નેક્સ્ટ, offer is different from merely a statement of intention. An invitation to offer a merely communication of
information. Causal equality, a prospectus and advertisement. શું છે? ઓફર છે એ ઇન્વિટેશન કરતા ડિફરન્ટ છે, રાઈટ? An invitation શું છે તો આપણે જોઈએ an invitation to make an offer or to do a business. In case of an invitation to make an offer, the person makes invitation, does not make an offer, rather invites the other party to make an offer. અહીંયા શું છે ઇન્વિટેશનમાં તમે છે ને બીજા પાર્ટીને ઓફર નથી આપતા, રાઈટ? લીગલ ઇન્ટેન્શનમાં ક્રિએટ કરવાનું હોય તમે નથી કહેતા, તો એ શું થઈ ગયું? તો એ merely invitation થઈ ગયું, ઓફર થતી નથી, રાઈટ? ફોર એક્ઝામ્પલ, an advertisement for the sale of goods by auction is an invitation to the offer. ઓફર માટેનું એક ઇન્વિટેશન છે. It is merely invites for offers or bids made at the auction. ઓક્શનમાં તમને બોલાવે છે કે ભાઈ તમે અહીંયા જઈને હરરાજીમાં પાર્ટ લ્યો. ઓપ્શન મીન્સ હરરાજી, એમાં પાર્ટ લ્યો, રાઈટ? એ એક જાતનો ઓફર નથી કે ભાઈ તમને આ પ્રોડક્ટ મળી જશે આટલાકમાં, એવું નથી કહેતા. નેક્સ્ટ શું કહે છે? Similarly, red herring prospectus issued by a company is only an invitation to the public to make an offer to subscribe to securities of the company. બીજું એક એક્ઝામ્પલ એમ કહે છે કે ભાઈ કોઈ પણ કંપની પ્રોસ્પેક્ટસ ઇશ્યુ કરે છે તો એ શું છે? merely one kind of invitation. It is not an offer. A statement of intentions and announcement, right? શું કહે છે? કંઈ પણ તમે એનાઉન્સ કરો છો, રાઈટ? ઇન્ટેન્શન કરો છો, એનાઉન્સમેન્ટ કરો છો, તો એ ખાલી સ્ટેટમેન્ટ જ છે. સે ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે પ્રોડક્ટની પ્રાઇસ છે, રાઈટ, 10 રૂપીસ, તો મેં શું કર્યું અહીંયા? એનાઉન્સમેન્ટ કરી કે ભાઈ આ પર્ટિક્યુલર પ્રોડક્ટ છે ને પ્રાઇસ 10 રૂપીસ જ છે, તો મેં ઓફર કરી કહેવાય નહીં, રાઈટ? Offer must be distinguished from an answer to a question, right? Offer છે એ ડિફરન્ટ હોવું જોઈએ, રાઈટ? કોઈ આન્સર, કોઈ ક્વેશ્ચન પૂછ્યો છે એના આન્સરના ફોર્મમાં ન હોવું જોઈએ ઓફર, રાઈટ? It should be different